નિયમો જોયા, પરિણામો જોયા, સ્વાધ્યાય 7.5 સુધી આપણે વાત કરી. હવે આગળ અગત્યનો એક નિયમ છે ખંડસ સંકલન, જેમ આપણે વિકલન ની અંદર ગુણાકારની રીત ભણી ગયા, જેની અંદર આપણે કોઈ પણ બે વિધેયનો વિકલન ગુણાકારમાં આપ્યું હોય ત્યારે કરવાનું હોય તો શું કરતા, પેલું એમનમ બીજાનું વિકલન પ્લસ બીજું એમનમ પેલાનું વિકલન. તો અહીંયા આપણે સંકલન કરવાનું છે અને નામ આપ્યું છે ખંડ સહ સંકલન, એટલે કે કોઈ પણ બે વિધેય ગુણાકારમાં હોય તો એનું સંકલન કઈ રીતે થાય. અહીં મેં બે વિધેય લીધેલા છે f of x અને g of x, આ બે નું આપણે સંકલન કરવું છે, બે વિધેય ગુણાકારમાં છે તો આનું સંકલન આપણે વિકલન ઉપરથી સાબિત કરી શકીએ, તમે જાતે કરી શકશો. આનું સંકલન થશે આવું, પેલું વિધેય માનો કે આને આપણે પ્રથમ વિધેય કહી દઈએ, આને કહી દઈએ બીજું વિધેય, તો પ્રથમ વિધેય એમનમ રાખ્યું છે સંકલનની અંદર બીજાનું સોરી બીજું વિધેય માઇનસ પાછું સંકલન આવશે પેલાનું વિકલન, એટલે કે અહીં આપણે જે બહાર રાખ્યું હતું એનું વિકલન ઇન્ટુ પેલાનું પાછું સંકલન dx ઇન્ટુ dx છે એ આખાઈ માટે છે. તો જે અહીંયા મેં ટૂંકમાં લખેલ છે f of x હતું એને u કહી દઈએ, g of x ને v કહી દઈએ સરળતા માટે. તો શું કર્યું, જો પેલું બહાર બીજાનું સંકલન માઇનસ બહાર રાખ્યું હતું એનું વિકલન આગળ સંકલન છે ઇન્ટુ બીજાનું અહીંયા જેનું સંકલન કર્યું એનું જ પાછું સંકલન ઇન્ટુ dx. અને આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ, માની લો કે અહીંયા આપણે લખેલ છે x ઇન્ટુ e રેસ ટુ x ઇન્ટુ dx, તો આનું આપણે જો સંકલન કરવું હોય માનો કે u છે ને આપણે કહી દઈએ x અને આપણે કહી દઈએ v, એટલે કે u તો એ પહેલા સ્થાને છે v બીજા સ્થાને છે, આનું સંકલન કરવું હોય તો શું થશે, x ઇન્ટુ e રેસ ટુ x ઇન્ટુ dx બરાબર પેલું બાર પેલું કોણ છે x, બીજાનું સંકલન સંકલન ની અંદર કોણ આવશે e રેસ ટુ x ઇન્ટુ dx માઇનસ સંકલન ની અંદર પેલાનું વિકલન પેલું કોણ છે d બાય dx x x નું વિકલન ઇન્ટુ પાછું સંકલન કોનું બીજાનું e રેસ ટુ x ઇન્ટુ dx થશે આવું. અહીં આપણે ગોઠવું, હવે આનું પાછું આપણે સંકલન કરશું તો આ x આનું શું થશે e રેસ ટુ x નું e રેસ ટુ x માઇનસ x નું પેલા સંકલન છે d બાય dx ઇન્ટુ x x નું વિકલન 1 થાય આનું થશે e રેસ ટુ x ઇન્ટુ dx થશે. હવે x ઇન્ટુ e રેસ ટુ x માઇનસ અહીંયા e રેસ ટુ x નું સંકલન e રેસ ટુ x પ્લસ c, તો આ આપણને મળે છે આ ગુણાકારનું સંકલન. જવાબ સાચો કે ખોટો ચેક કરવું હોય જો આપણે આનું વિકલન કરીએ અને એનો જવાબ જો આ મળે તો આપણું સંકલન સાચું. તો આનું વિકલન કરવા માટે શું છે d by dx x into e raise to x minus e raise to x plus c. તો અહીંયા પેલું જે આપ્યું છે ગુણાકારમાં છે એટલે ગુણાકારનો નિયમ લાગુ પડે, પેલું એમનમ બીજાનું વિકલન e raise to x નું e raise to x પ્લસ બીજું એમનમ પેલાનું વિકલન x નું 1 થાય માઇનસ e raise to x c નું થઈ જશે 0 e raise to x ગયા વધ્યું શું x into e raise to x. તો અહીંયા આપણને જો જવાબ પાછો હતો એવો ને એવો મળે છે. જો આવો જવાબ મળે એનો મતલબ એમ કે આ કોઈકનું વિકલન હોત તો જ આનું સંકલન આપણને મળે, બાકી સંકલન મળે નહીં. જેમ કે માની લો કે આપણને આવું આપ્યું હોય સંકલન ની અંદર x રૂટ x ઇન્ટુ સાઈન x ઇન્ટુ dx, હવે જરૂરી નથી કે બધાય માટે આ નિયમ લાગુ પડે જ, જો આમાં આ નિયમ લાગુ પાડીએ અને કંઈક જવાબ મળે તો આપણે એમ કહી શકીએ કે આનું સંકલન થશે. એનો મતલબ એમ કે કોઈકનું વિકલન આ થવું જોઈએ, જો કોઈક વિધેયનું વિકલન આ મળતું હોય તો જ આપણે એનું સંકલન કરી શકીએ, બાકી સંકલન શક્ય નથી. તમે ટ્રાય કરી શકશો આનું સંકલન તમને નહીં મળે કેમ કે આ કોઈ વિધેયનું વિકલન નથી. જાતે ચેક કરજો, જો મળે તો તમે કોમેન્ટ બોક્સની અંદર લખી શકો. હવે આપણે ના પછીના આગળના ઉદાહરણ જોઈએ.
માનો કે બીજો આપ્યો છે x into cos x, તો એની અંદર પણ બે વિધેય છે જેમાં આપણે u અને v એવા બે નામ આપી શકશું. માનો કે પેલું છે x, તો એને આપણે કહી દઈએ u, એટલે કે u બરાબર x, v બરાબર શું લઈ લઈએ cos x. તો આપણે અહીંયા ડાયરેક્ટ x into cos x into dx નું સંકલન કરતા જઈએ. પેલા શું હોય, પેલું બાર એટલે કે x બાર આવશે, સંકલનમાં v એટલે કે cos x, તો આનું આપણે સંકલન જાણીએ છીએ શું થાય sin x, હું અત્યારે ડાયરેક્ટ લખતો જાઉં છું, પછી શું આવશે માઇનસ સંકલનની અંદર પેલાનું વિકલન 1 into બીજાનું સંકલન શું થશે sin x into dx થશે. આવું હવે આનું પાછું આપણે સાદું રૂપ આપીએ, આનું થશે x into sin x માઇનસ આનું શું થાય sin નું માઇનસ cos x સંકલન છે, તો પ્લસ cos x વત્તા c. જો આનું વિકલન કરશું તો આપણને આ જ જવાબ મળે તો આપણું સંકલન સાચું, બાકી ખોટું. તમે ચેક કરી શકશો આનું વિકલન આ જ થાય. હવે અહીંયા મેં u બરાબર x લીધા, v બરાબર cos x લીધા, આને બેદને અદલા બદલી કરીએ તો કાંઈ ફેર પડશે? તો એ રીતે પણ આપણે ટ્રાય કરી લઈએ. માનો કે આપણે u બરાબર cos x લઈએ અને v બરાબર x લઈએ, ખાલી બે નો ગુણાકાર હતો એ બેને અદલા બદલી કરીને લખો જ. હવે એની અંદર સાદું રૂપ આપીએ તો આપણે ડાયરેક્ટ લખતા જઈએ, પેલા શું હોય, પેલું બાર એટલે કે cos x બાર ઇન્ટુ બીજાનું સંકલન એટલે કે x નું સંકલન શું થાય x વર્ગ છેદમાં 2, પછી માઇનસ પેલાનું વિકલન, આનું વિકલન શું થાય માઇનસ sin x ઇન્ટુ બીજાનું સંકલન, બીજું કોણ છે x, એનું સંકલન થશે x વર્ગ છેદમાં 2 ઇન્ટુ dx. હવે આને ગોઠવણી કરીએ તો x વર્ગ ઇન્ટુ cos x છેદમાં 2 માઇનસ માઇનસ પ્લસ બગડો બાર લઈ શકાય એક દુત્યાંશ, અહીંયા હોય તો x વર્ગ ઇન્ટુ sin x ઇન્ટુ dx. આનું કામ પૂરું થઈ ગયું. હવે આના માટે પાછા બે પદ ગુણાકારમાં આવ્યા જો, તો આમાં પાછું આપણે ખંડસ સંકલનનો ઉપયોગ કરીને આગળ વધવું પડે. પણ આવું માની લો કે હજી આ જ રીતે આપણે કરશું, પહેલામાં sin x લઈ લઈએ, બીજામાં x વર્ગ લઈ લઈએ, તો આવું પદ ચાલુ ને ચાલુ રહેશે, ક્યારેય પૂરું થશે નહીં. તો અહીંયા આપણને જો બે સ્ટેપમાં આપણું કામ પૂરું થઈ ગયું હતું, પણ અહીંયા નહીં થાય. તો એના માટે પહેલી જરૂરિયાત એ છે કે કોને v કેવો અને કોને u કેવો, મતલબ કોને પેલું પદ લેવું, કયું વિધેય છે બીજા પદ તરીકે લેવું, એ આની અંદર ખૂબ જ અગત્યની બાબત છે. તો આપણે એના માટે એક રૂલ યાદ રાખશું, L I A T E, અને તમે કોઈ પણ રીતે યાદ રાખી શકો L I A T E રૂલ. આનો મતલબ શું થાય, L એટલે લોગેરિધમિક ફંક્શન, લઘુગણક વાળા વિધેય હોય એને હંમેશા પેલા લેવા. એનો મતલબ એમ કે જો આપણી પાસે એક વિધેય આવું હોય x into log x into dx, બે વિધેય ગુણાકારમાં છે આનું સંકલન કરવું હોય, તો આમાં u તરીકે હંમેશા log વાળા વિધેયને પસંદ કરો. આની અંદર u એટલે પેલું વિધેય log x, બીજું પછીનું જે બીજું આપ્યું હોય એ, પણ પહેલી પસંદગી કોની કરવાની છે, લઘુગણકની. આવું શા માટે કરશું આપણે, કેમ કે આવી પરિસ્થિતિ ઊભી ના થાય એટલા માટે. પછી i ઇન્વર્સ ટ્રિગોનોમેટ્રિક ફંક્શન, બીજા વિધેય તરીકે ત્રિકોણમિતિના પ્રતિ વિધેય તરીકે વાત કરવાની છે. એટલે કે જો આપણને આમ આપવું હોય log x into sin inverse x into dx, તો આની અંદર કોણ છે log અને inverse આ બે જ આવ્યા, તો પેલા લેવાનું log વાળું, બીજું લેવાનું inverse વાળું. પણ જો અહીંયા sin x જ હોત તો ખાલી inverse નથી, તો પણ પેલું તો અત્યારે log જ છે અને બીજું છે sin. હવે જો અહીંયા log ના હોય, અહીંયા inverse હોય, અને અહીંયા માની લો કે આપ્યું છે 3 ની x ઘાત, તો હવે જો આમાં લઘુગણક તો નથી જ, તો પેલું કોને લેવાનું, હવે inverse વાળાને, આ પ્રથમ લેવાનું અને બીજા વિધેય તરીકે લેશું. તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવી, જેવા આપણને પરિણામ આપ્યા હોય
જે બે વિધેય ગુણાકારમાં આપ્યા હોય એમાં જો લઘુગણક વાળું હોય તો u તરીકે હંમેશા એની જ પસંદગી કરવાની, માનો કે લઘુગણક નથી અને ઇન્વર્સ વાળું છે તો પેલી પસંદગી ઇન્વર્સ વાળાની, ત્રીજું છે a, a એટલે કે એલ્જીબ્રિક ફંક્શન x x ની 10 ઘાત એટલે કે બહુપદી વાળું વિધેય, જો બહુપદી વાળું વિધેય આવે તો ત્રીજી પસંદગી એની થશે, અહીંયા મેં લખ્યું છે 3 ની x ઘાત તો આ એલ્જીબ્રિક ફંક્શન નથી, અહીંયા x છે એલ્જીબ્રિક છે, એમાં જો આ ઘાતમાં ચલ છે આધારમાં ચલ હોય તો એલ્જીબ્રિક ફંક્શન તરીકે આપણે એને લઈ શકીએ, પછી છે t ટ્રિગોનોમેટ્રિક ફંક્શન એટલે કે ત્રિકોણમિતિ વાળા, ઇન્વર્સ નહીં ખાલી ત્રિકોણમિતિ હોય એવા, છેલ્લું છે e એક્સપોનેન્શિયલ ફંક્શન એટલે કે ઘાતાંકીય વિધેયો, 3 ની x ઘાત, e ની x ઘાત, 10 ની x ઘાત, આવા વિધેયને આપણે છેલ્લી પસંદગીમાં રાખવાના છે, ધ્યાન રાખશું આપણે l i a t e લેટ રૂલ, આમાં પેલા લઘુગણક, ઇન્વર્સ, એલ્જીબ્રિક, ટ્રિગોનોમેટ્રિક અને એક્સપોનેન્શિયલ ફંક્શન આ પાંચે વસ્તુને ખાસ ધ્યાનમાં રાખવી, તો જે અહીંયા આપણે પેલું જે લીધું તો x into e raise to x, તો આ બેમાંથી પેલો ક્રમમાં કોનો છે, x છે એ એલ્જીબ્રિક છે અને e raise to x છે એક્સપોનેન્શિયલ છે, તો આમાં પેલી પસંદગી આપણે યુનિયાની જ કરી દેજો, તો પેલું આ લેવાનું બીજું આ લેવાનું, આની અંદર એલ્જીબ્રિક અને ટ્રિગોનોમેટ્રી, તો એલ્જીબ્રિક અને ટ્રિગોનોમેટ્રી એટલે u આને કહેવાનો, v આને કહેવાનો, જો આપણે u તરીકે x લીધો તો v તરીકે cos x લીધા હતા, આવું ના કરીએ તો આપણે જાણીએ છે દ્રશ્ય ધૂંધળું બની જાય છે, તો આવો ધંધો કરવાનો નથી, આ ક્રમને આપણે જાળવી રાખશું, ત્યાર પછી છે ઇન્ટિગ્રેશન log x into dx, log નું સંકલન આપણે જાણતા નથી, બીજી મોટી વાત એ છે કે અહીંયા બીજું કોઈ ફંક્શન પણ ગુણાકારમાં નથી, તો log x ના સંકલન માટે પણ આપણે ખંડસર સંકલનનો જ ઉપયોગ કરવાનો છે, પણ કઈ રીતે કરશું, ખંડસર સંકલન માટે બે વિધેય ગુણાકારમાં હોવા જરૂરી છે, પણ અહીંયા નથી તો આને આમ લખી શકાય log x into 1 into dx, એકડો પણ એક વિધેય તરીકે લઈ શકીએ, કેવું વિધેય, એલ્જીબ્રિક ફંક્શન તરીકે લઈ શકાય, એક્સપોનેન્શિયલ ફંક્શન તરીકે પણ લઈ શકાય, 1 ની x ઘાત અથવા તો x ની 0 ઘાત, બેમાંથી કોઈ પણ ને લેશું લઘુગણક પછીનો જ ક્રમ એનો આવશે, તો આના માટે આપણે શું કરશું, પેલો ક્રમ એટલે કે u બરાબર log x, v બરાબર f, તો આના માટે હવે શું કરવાનું, પેલું બાર, બાર કોણ આવશે log x, સંકલન ની અંદર 1 into dx માઇનસ સંકલન ની અંદર d by dx u, u તરીકે log x into સંકલન ની અંદર કોણ છે બીજું વિધેય એટલે કે 1 into dx, into dx પેલો dx આના માટે, બીજો dx આના માટે, હવે આ log x, x નું સંકલન, સોરી 1 નું સંકલન x માઇનસ સંકલન ની અંદર log x નું વિકલન 1 upon x, ઇન્ટિગ્રેશન માં 1, 1 નું સંકલન x into dx, x x ઉડી જશે, વધુ શું, log x into x માઇનસ એકડો વધુ 1 નું સંકલન x plus c, આ log x નું સંકલન છે, અને ખાસ ધ્યાનમાં રાખો કોઈ પણ જગ્યાએ log નો ઉપયોગ કરવાનો હોય સંકલન ની અંદર તો ડાયરેક્ટ આ પરિણામનો ઉપયોગ કરી શકાય, હજી જો આને આપણે સાદું રૂપ આપવું હોય તો x ને સામાન્ય કાઢી શકાય, તો અંદર શું વધશે log x minus 1 plus c, આમાંથી x નીકળી ગયો, આમાંથી x નીકળી ગયો, log x minus 1 આગળ x વત્તા c, તો આ રીતે આપણે ખંડસર સંકલન એટલે કે કોઈ પણ બે વિધેયનો ગુણાકાર કરવા માટે આ પદ્ધતિ યાદમાં રાખશું, ત્યાર પછી એક બીજું અગત્યનું પરિણામ છે જેનો ઉપયોગ આપણે ડાયરેક્ટ કરી શકીએ, સંકલન ની અંદર e raise to x into f of x plus f dash x into dx આનું સંકલન આપણે ટ્રાય કરીએ, તો જો આનો કૌંસ છૂટો પાડશું તો શું થશે,
પેલા આવશે e raise to x into f of x plus અહીંયા e raise to x into f dash of x into dx. તો આના માટે શું થશે? જો અહીંયા બે નું સંકલન જ કરવાનું છે. હવે અહીંયા બે વિધેય છે, ગુણાકારમાં છે. જો આમાં ખંડસ સંકલનનો ઉપયોગ કરશો બે માટે અથવા તો સીધો આમાં આ પેલું આ બીજું આ રીતે જો આનો ખંડસ સંકલનનો ઉપયોગ કરીને સાદુરૂપ આપશું તો એનો જવાબ આપણને મળશે e raise to x into f of x. અથવા તો જો આનું વિકલન કરીએ તો પણ આપણને જવાબ આ જ મળશે. જો આનું વિકલન કરશું તો શું થાય? e raise to x into f of x. આનું વિકલન કરવું હોય તો ગુણાકારના નિયમનો ઉપયોગ કરવો પડે. પેલું એમનમ, બીજાનું વિકલન પ્લસ બીજું એમનમ, પેલાનું વિકલન. e raise to x નું e raise to x જ થશે. e raise to x સામાન્ય નીકળે, અંદર વૈધા f of x વત્તા f dash of x થશે કે નહીં? આવું તો જો અહીંયા પણ આપણે એ જ હતું, આનું સંકલન. તો આનું જે વિકલન હોય એ જ અહીંયા સંકલનની અંદર આવશે. સંકલનમાં છે શું? e raise to x ગુણાકારમાં હોવા જોઈએ, અંદર કૌંસમાં કોઈ વિધેય અને સરવાળામાં એનું વિકલન પડેલું હોય તો આવા વિધેયનું સંકલન e raise to x into f of x એટલે કે વિકલન વગરનું જે વિધેય છે એ પ્લસ c. તો આના આધારિત હવે આપણે સ્વાધ્યાય 7.6 ની ચર્ચા આગળના લેક્ચરની અંદર કરશું.